નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સર્વ શિક્ષણમ પાઠશાળાની આ YouTube ચેનલમાં આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સ્વાધ્યાય 14.3 માં હવે આપણે ગણવાના છે પ્રશ્ન નંબર 7 કે નીચેના આવૃત્તિ વિતરણ ના એ જે છે એ કોઈ ધોરણના 30 વિદ્યાર્થીઓનું વજન આપે છે. વિદ્યાર્થીઓના વજનનો મધ્યસ્થ મેળવો. સ્વાધ્યાય 14.3 નો છેલ્લો દાખલો અને આ પ્રકરણનો પણ છેલ્લો દાખલો. તો મધ્યસ્થ મેળવવા માટે આપણે સૌપ્રથમ શું કરીએ છીએ તો કે સંચયી આવૃત્તિ બરાબર આપણે વર્ગ અને આવૃત્તિ આપી દે આપણે એની સંચય આવૃત્તિ પહેલા મેળવી લેવાની. તો પહેલા વર્ગની તો 2 જ આવશે, બીજા વર્ગની 2 ને 3 નો સરવાળો એટલે 5, ત્રીજા વર્ગની 3 નો સરવાળો 2 ને 3 5, 5 ને 8 13 એ રીતે પણ મળે. અને બીજી કઈ રીત છે, આવી રીતે ક્રોસમાં સરવાળો કરતો જવાનો. 5 ને 8 13, 13 ને 6 19, 19 ને 6 25, 25 ને 3 28, 28 ને 2 30. તો અહીંયા જે કુલ આવૃત્તિ 30 હતી એ પણ અહીંયા સંચય આવૃત્તિ છેલ્લા વર્ગની આપણને કેટલી મળી જાય છે, 30. તો આગળ વધીએ, n બરાબર કેટલા છે આપણી પાસે, 30 વિદ્યાર્થીઓ ટોટલ છે. તો એના ઉપરથી સૌપ્રથમ આપણે n / 2 મેળવવાનું, એટલે 30 / 2 કરશો તો કેટલા આવશે, 15. હવે આ n / 2 કરતા તરત મોટી સંચય આવૃત્તિ 19 નો વર્ગ 50 થી 55 થી 60 બરાબર છે. કયો વર્ગ આવ્યો છે, 55 થી 60. આ જે વર્ગ છે એ 15 થી મોટી સંચય આવૃત્તિ વાળો છે તો એને આપણે કહીએ છીએ મધ્યસ્થ વર્ગ 55 થી 60. એની અધોઅસીમાં L એટલે 55, એની જ આવૃત્તિ 6 જેને કહીએ છીએ આપણે F, આ જે વર્ગ લીધો છે એની આગળના વર્ગની સંચય આવૃત્તિ એને કહીએ છીએ આપણે CF, જેની કિંમત આવી છે 13. અને છેલ્લે બાકી રહી છે સમાન વર્ગ લંબાઈ જે દરેક વખતે કેટલી છે, 5 ની. મધ્યસ્થનું સૂત્ર લગાડીએ, મધ્યસ્થ M બરાબર L પ્લસ કૌંસમાં N / 2 માઇનસ CF ના છેદમાં F ગુણાકારમાં H. ચાલો તો L ની કિંમત છે 55 વત્તા N / 2 એટલે કે 15, CF ની કિંમત છે 13 છેદમાં F ની કિંમત કેટલી છે તો કે F ની કિંમત છે 6 અને ગુણાકારમાં H કેટલો છે, 5 બરાબર. 55 વત્તા 13 માંથી સોરી 15 માંથી 13 જાય તો 2 આવશે, 2 ગુણ્યા 5 એટલે 10 / 6. તો 55 વત્તા 10 / 6 કરીએ બરાબર છે. તો 6 એકા 6 4 વધશે, ભાગ નહીં ચાલે તો અહીંયા 0 ને અહીંયા પોઈન્ટ, 6 6 36 પાછા 4 આવશે કેટલા આવ્યા, 1.66. તો 55 ને 1 56.66 જે આપણને મળે છે માહિતીનો મધ્યસ્થ. શું મળે છે, માહિતીનો મધ્યસ્થ. તો આપણે અહીંયા દર્શાવી દઈએ કે આ જે વિદ્યાર્થીઓના વજન છે માટે છેલ્લે આપણે આ લખવું જરૂરી બને કે વિદ્યાર્થીઓના વજનનો મધ્યસ્થ 56.66 થાય. કેટલો મળે, 56.66. તો આ સાથે આપણે અહીંયા સ્વાધ્યાય 14.3 નો પ્રશ્ન નંબર 7 અને સાથે તે પ્રકરણ નંબર 14 પણ પૂર્ણ કરીએ. મધ્યવર્તી સ્થિતિમાનના 3 માપ મધ્યક, મધ્યક અને બહુલક ને સમાવતું આ પ્રકરણ ખૂબ જ સહેલું છે. સૂત્રો ઉપર આધારિત આ પ્રકરણમાં જો વિદ્યાર્થી મિત્રો તમે દરેક સૂત્ર અને એની જે સંજ્ઞાઓ છે એને તમે ધ્યાનથી સમજી લેશો તો આ પ્રકરણ તમારા માટે ખૂબ સરળ બની જશે. પરીક્ષામાં 6 થી 7 માર્ક્સનું આ પ્રકરણ આવે છે બરાબર છે, 4 માર્ક્સમાં અથવા 3 માર્ક્સમાં એક દાખલો કમ્પલસરી પૂછાય છે. તો મૂળભૂત આપણે જો ગણીએ તો 7 જ પ્રકારના દાખલાઓ તમારે આમાં તૈયાર કરવાના છે. સ્વાધ્યાયના કુલ મળીને 23 દાખલાઓ છે બરાબર છે, અને ઉદાહરણના દાખલાઓ મળીને કુલ 35 કરતાં પણ ઓછા દાખલાઓ ધરાવતો આ જે પ્રકરણ છે એમાં આપણે મૂળભૂત તો 7 જ દાખલા તૈયાર કરવાના છે
મધ્યકની ત્રણ રીતના દાખલા, મધ્યસ્થની એક જ રીત, બહુલકની એક રીત, એટલે ટોટલ પાંચ દાખલા થયા બરાબર, અને ખૂટતી આવૃત્તિ વાળા દાખલાઓ બરાબર છે. તો આ રીતના દાખલાઓ આપણે દરેક દાખલામાંથી વિવરણ લઈ લઈએ અને રીત ઉપર કોન્સન્ટ્રેશન કરીએ તો આપણે માટે બધા જ દાખલાઓ સરળ થઈ જાય બરાબર છે. તો આ રીતે તમે પદ્ધતિસર જો આ પ્રકરણ તૈયાર કરશો તો તમે પરીક્ષામાં પૂરેપૂરા માર્ક્સ મેળવી શકશો અને આ પ્રકરણને વધારે દ્રઢ પણ કરી શકશો. આ સાથે તે આંકડાશાસ્ત્ર પ્રકરણ આપણે અહીંયા પૂર્ણ કરીએ. આવા વધુ વિડીયો માટે અને અલગ અલગ ધોરણના અલગ અલગ વિષયના વિડીયો માટે આપ અમારી ચેનલ સર્વ શિક્ષણ પાઠશાળાની સાથે જોડાયેલા રહો. વિડીયો નિહાળવા બદલ ધન્યવાદ. થેન્ક યુ.